જય માતાજી મિત્રો, હું છું કિંજલ ઠાકોર સમજરપુરા અને આજે મારા ભરતભાઈ મને ગવડાવતા હોય અને મારે ગાવું હોય ત્યારે કેવું હો મૂડમાં હો ત્યારે લાડ ઘણા કરો છો, મૂડ ના હોય તો હોમી નજરો એ ચોદરો છો, હો મારી હાલત આડી નજરે તમે જોવો છો, ઓ કયા ડકો ન કરી નજરો એ ચોદરો છો, ભૂલ શું થઈ છે જરા જણાવો એ મને, ભૂલ શું થઈ છે જરા જણાવો એ મને, એ ચમયાવું એ ચમયાવું કરો છો જરા કહી દો એ મને, હો ચમયાવું કરો છો જરા કહી દો એ મને, હો મૂડમાં હો ત્યારે લાડ ઘણા કરો છો, મૂડ ના હોય તો હોમી નજરો એ ચોંદરો